હેલો નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત જીકે ગુરુ પર હું પંકજ કંજારિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે કે બિન સચિવાલયની કમ્પ્યુટર ટાઈપિંગ વિશેનો સિલેબસ શું છે, એની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, એમાં શું પૂછાશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાના છે। વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો। એન્ડ મિત્રો, બીજી પણ એક ઓફર છે। અનએકેડમી નામની એપ્લિકેશન છે, એમાં અત્યારે હાલમાં એક બીજી ઓફર છે અનએકેડમી ગોલ્ડ। એની અંદર હાલમાં તમને 20%નું તમામ એક્ઝામની તમામ કોર્સની અંદર તમને સબસ્ક્રિપ્શન છે તમને મળી રહ્યું છે 20%ના ડિસ્કાઉન્ટ સાથે। તેમાં તમે જીપીએસસીનો પણ કોર્સ પરચેસ કરી શકો છો, ક્લાસ 3નો પણ કોર્સ પરચેસ કરી શકો। તમામની અંદર તમને 20%નું અત્યારે ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે। એની અંદર એના માટે આપણો જે કોડ છે PK 2010, આ કોડ તમે નાખશો એટલે ડાયરેક્ટ સીધું તમે 20%નું તમને ડિસ્કાઉન્ટ મળી જશે। જો અહીંયા આખું ભાવ અલગ અલગ બધા લખેલા છે કે તમારે 24 મહિનાથી લઈને 12 મહિના, 6 મહિના, 3 મહિના, 1 મહિના, તમે કોઈ પણ કોર્સ છે તમે પરચેસ આની અંદર કરી શકો છો અનએકેડમીની અંદર। જે લોકો ક્લાસ 3ની કરે છે, પીએસઆઈ છે, તલાટી છે, જુનિયર ક્લાર્કની હમણાં આવે છે, તો આ તમારા માટે બેસ્ટ રહેશે। એમાં 6 મહિનાનો કોર્સ તમે પરચેસ કરશો તો તમને 3996માં મળશે, 1000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે। તો એના માટે કોડ આપણો આ ખાસ યુઝ કરવાનું ભૂલતા નહીં, PK 2010। તો ચાલો મિત્રો, આપણે જોઈએ બિન સચિવાલયની સીપીટી વિશેની માહિતી। બિન સચિવાલયની જે પ્રિલિમ પરીક્ષા હતી, જે 200 માર્કનું જે પેપર હતું એ સંપૂર્ણ લેવાઈ ગયું છે 200 માર્કનું। હવે જે લોકો આ પ્રિલિમ પરીક્ષાની અંદર પાસ થવાના છે તો એમને પછી સીપીટી ટાઈપિંગ માટે બોલાવવામાં આવશે। તો આ બિન સચિવાલયની જે પરીક્ષા હતી એમાં ટોટલ 3901 જગ્યા છે। કેટલી? 3901 જગ્યા છે। તો એમાં સીપીટી માટેના 3 ગણા પાસ કરવાના છે, એટલે આમ જોવા જઈએ તો 11700 જેવા થાય, પણ આપણે અરાઉન્ડ જોવા જઈએ તો 12000 લોકોને આ સીપીટીની અંદર પાસ કરવાના છે। 12000 લોકોને સીપીટીની અંદર પાસ કરવાના છે કે જે લોકો આમાં પાસ થશે એને કમ્પ્યુટર ટાઈપિંગ આપવામાં મળશે। તો આની અંદર કમ્પ્યુટર ટાઈપિંગનો સિલેબસ શું છે, કેવી રીતે ટાઈપિંગ કરવું વગેરે વિશેની આપણે આની અંદર માહિતી આપણે જોઈએ। તો આની અંદર જે લોકોએ 200 માર્કનું પેપર આપ્યું એમાં સારા માર્ક આપ્યા છે, મેરિટ જેટલાય પણ અટકે એનો આપણે કંઈ અત્યારે આઈડિયા ન લગાવી શકીએ કે કેટલું મેરિટ અટકશે, પણ જે લોકો આમાં પાસ થાય છે તો એને પછી સીપીટી ટાઈપિંગ આપે છે। તો 100 માર્કનું ટાઈપિંગ હશે, 100 માર્કનું ટાઈપિંગ તમારું જો 200 માર્કનું લેખિત હશે અને 100 માર્કનું ટાઈપિંગ હશે, તો આ બંનેથી ટોટલ 300 માર્કનું મેરિટ બનતું હોય છે જનરલી એની અંદર। 200માંથી જેટલા આવે એટલા અને 100માંથી જેટલા આવે એટલા। તો એમાં જે આ 100 માર્કનું કમ્પ્યુટર ટાઈપિંગ છે ને, તેમાં ગુજરાતી ટાઈપિંગ છે ને એ 20 માર્કનું રહેશે। ગુજરાતી ટાઈપિંગ 20 માર્કનું રહેશે, અંગ્રેજી ટાઈપિંગ 20 માર્કનું રહેશે। એન્ડ કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં પ્રેક્ટિકલ કસોટી એપેન્ડિક્સ 60 માર્કનું રહેશે। હવે 60 માર્કનું પણ હું તમને ડિટેલમાં કહું છું કે 60 માર્કના શું હોય છે। તો ટોટલ આમાં 100 માર્કનું ટોટલ આની અંદર હોય છે। તો હવે આ 60 માર્કમાં શું શું પૂછાય તો એની આપણે વાત કરીએ। તો એ જે 60 માર્કનું જે છે ને એમાં 60 માર્કમાં શું પૂછાશે, તો 60 માર્કમાંથી 30 માર્કનું ટેન્ડર નોટિસ પૂછાશે। ટેન્ડર નોટિસ પૂછાશે, એમાં શું શું આવે એ પણ હું તમને ડિટેલમાં કહું છું। પહેલાં આપણે સિલેબસ પહેલાં જોઈ લે। 60 માર્કમાંથી 30 માર્કનું ટેન્ડર નોટિસ હશે, 10 માર્કનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન હશે, 10 માર્કનું એક્સેલ હશે, એન્ડ 10 માર્કનું જે છે ને વર્ડ ફોર્મેટિંગ હશે। વર્ડ ફોર્મેટિંગમાં શું હોય જનરલી, તો કે કમેન્ટ રિમૂવ કરવાનું, સ્પેલિંગ ચેક કરવાના, બોલ્ડ, ઇટાલિક, રિમૂવ, પછી પેરેગ્રાફને અમુક શબ્દો જે છે ને રિપ્લેસ કરવાનો, તો આવું બધું આ 10 માર્કની અંદર વર્ડ ફોર્મેટિંગ હોય, સ્પેલિંગ ચેક કરવાના વગેરે। તો આવું આ બધેથી ટોટલ જોવા જઈએ ને તો 100 માર્કનું પેપર આની અંદર બને છે। તો આ 100 માર્કની અંદર કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ તો એ પણ હું તમને કહું। તો જે આની અંદર ટાઈપિંગ આપશો તમે, આની અંદર અમે પોતે 2 થી 3 ટાઈપિંગ આપેલા છે અલગ અલગ। તો આજે તમે ટાઈપિંગ આપવા જશો એટલે તમારે એક કમ્પ્યુટર સ્ક્રીન ઓપન હશે। અત્યારે નવી જે છેલ્લે લેટેસ્ટ સિનિયર ક્લાર્કની કમ્પ્યુટર ટાઈપિંગ લેવામાં આવી હતી, તો એમાં સ્ટાર્ટિંગમાં તો સોફ્ટવેરમાં ઘણા બધા પ્રોબ્લેમ હતા, પછી તો પાછળથી સારું થઈ ગયું। તો એમાં તમે જનરલી કમ્પ્યુટર ટાઈપિંગ આપવા જાઓ તો એમાં આઈટમ એક ઓપ્શન હોય છે, આની અંદર આઈટમ ઓપ્શન હોય તો એમાં ઉપર ગુજરાતી ટાઈપિંગ હોય, પછી અંગ્રેજી ટાઈપિંગનું બોક્સ હોય, પછી પાવર પોઈન્ટનું હોય, એક્સેલનું હોય, વર્ડ ફોર્મેટિંગનું હોય, અને અહીંયા
ટેન્ડર નોટિસનું, એવી રીતે અલગ અલગ આઈટમ ઓપ્શન આપેલા હોય, 1, 2, 3 જેટલા પણ તમારે હોય એમાં. હવે તમારે આમાં કેવું હોય કે તમને જે યોગ્ય લાગે એ તમે કોઈ પણ વસ્તુ પહેલાં તમે કરી, એવું નહીં કે પહેલાં ગુજરાતી ટાઈપિંગ જ કરવાનું, અંગ્રેજી ટાઈપિંગ જ કરવાનું. માની લો અહીંયા ગુજરાતી ટાઈપિંગ છે, પછી અહીંયા અંગ્રેજી ટાઈપિંગ છે, પછી અહીંયા ટેન્ડર નોટિસ છે. તમને એમ થાય કે મારે પહેલાં ટેન્ડર નોટિસ કરવાની છે, તો આ બોક્સ હોય એના ઉપર તમે ક્લિક કરો એટલે ડાયરેક્ટ સીધું ટેન્ડરનું ઓપ્શન અંદર ખુલી જાય. વર્ડની અંદર તમારે ટેન્ડર ટાઈપ કરવાનું હોય છે. પછી એમ થાય મારે ગુજરાતી ટાઈપિંગ કરવું છે, તો આની ઉપર તમે ક્લિક કરશો એટલે ગુજરાતીનું આખું એની જે આખી ફાઇલ છે તમને ખુલી જાય. એમાં તમારે ગુજરાતી ટાઈપિંગ કરવાનું, અંગ્રેજી ટાઈપિંગ કરવાનું, પછી એવી રીતે એક્સેલ, પાવર પોઈન્ટ, વર્ડ એવી રીતે હોય છે. હવે આની અંદર જો માની લો કે ગુજરાતી ટાઈપિંગ પૂછતા હોય છે 20 માર્કનું ગુજરાતી ટાઈપિંગ, તો એના માટે તમારે શ્રુતિ ફોન્ટની અંદર ગુજરાતી ટાઈપિંગ કરવાનું હોય છે. ઇન્ડિક 3.0 લગભગ મોટાભાગે આની અંદર અત્યારે ઉપયોગ કરવામાં આવે છે. એમાં ટોટલ 8 પ્રકારના કીબોર્ડ હોય છે, એમાં તમે કોઈ પણ વાપરી શકો છો. જેમ કે ટેરા ફોન્ટ હોય છે, ગુજરાતી ટ્રાન્સલેટર હોય છે, ગુજરાતી ટાઈપરાઇટર હોય છે. તો એમાં તમે જે ગુજરાતી ટ્રાન્સલેટર જે છે આવે છે એ કીબોર્ડ તમે વાપરો, એની અંદર ઓપ્શન ખાલી સિલેક્ટ કરવાનો હોય છે એની અંદર શ્રુતિ ફોન્ટની અંદર. તો એની અંદર જે તમે અંગ્રેજીમાં લખો એ જ ગુજરાતીમાં લખાઈ જાય. માની લો કે મારું નામ પંકજ છે, તો હું PANKA જે આઈટમ લખીશ અંગ્રેજીમાં, હું આઈટમ ઓપ્શન દબાવીશ કીબોર્ડની અંદર, તો તરત જ એની અંદર પંકજ ગુજરાતીમાં લખાઈ જાય છે. આ તો ગુજરાતી ટ્રાન્સલેટરથી તમે આઈટમ લખી શકો છો. તો આવું એ જે વર્ડની અંદર તમને 20 માર્કનો ફકરો આપેલો હશે, એ તમારે ટાઈપિંગ કરવાનું છે. જનરલી ક્યારેક 10 લાઇન હોય, ક્યારેક 15 લાઇન હોય છે, એક્ઝામ સેટર ઉપર જાય છે કેટલું હોય છે એ, પણ તમારે મિનિમમ 15 લાઇન, 10 થી 15 લાઇન તો તમારે તૈયારી રાખવાની, જેટલું આમાં મોટા ભાગે હોય જ છે. અને ગુજરાતી ટાઈપિંગ હોય છે. અને ઘણીવાર ગુજરાતી ટાઈપિંગ હોય છે, ફકરા ઘણીવાર લેન્ધી પણ પૂછી નાખે છે, તો એમાં ગુજરાતી ટાઈપિંગમાં તમારે વાર લાગવાની શક્યતા રહે. તો એના માટે તમારે પ્રેક્ટિસ ખૂબ કરવી પડશે, કેમ કે અમુક એમાં વર્ડ એવા હોય છે, ઓકવર્ડ હોય છે કે તમને ટાઈપ કરવામાં વાર લાગે. તો આઈટમ ગુજરાતીમાં હોય છે એની અંદર, તો એની અંદર તમે પ્રેક્ટિસ કરી શકો છો કોઈ પણ વસ્તુની. આ ગુજરાતી એના ફકરા લઈને તમે છાપાના ફકરા હોય, કોઈ ગુજરાતીની બુક હોય, અથવા તો અત્યારે કોઈ સારી PDF CPTની મળતી હોય બુક હોય, તો એમાંથી જોઈને તમે ગુજરાતી ટાઈપિંગ છે તમે જાતે કરી શકો છો. એવી જ રીતે અંગ્રેજી ટાઈપિંગમાં પણ એવું જોઈએ છે, એમાં અંગ્રેજી ટાઈપિંગ કરવાનું છે, અંગ્રેજીના ફકરા હોય છે એ ટાઈપિંગ કરવાના છે 20 માર્કની અંદર. તો આ થઈ વાત ગુજરાતી અને અંગ્રેજીની. તો આ બંનેથી ટોટલ 40 માર્કનું છે. બાકી રહ્યું હવે 60 માર્કનું. આ 60 માર્કમાં એટલે ટોટલ 100માંથી આ બીજા 60 માર્કનું જે છે, એમાં બીજું જે આ ટેન્ડર નોટિસ છે ને 30 માર્કનું છે. તમારી આ બિન સચિવાલયની જે કમ્પ્યુટર ટાઈપિંગ છે, એમાં સૌથી જો મહત્ત્વનો કોઈ પોઈન્ટ હોય તો એ છે ટેન્ડર નોટિસ. તો આ ટેન્ડર નોટિસ હોય છે 30 માર્કનું છે, એટલે થોડુંક લેન્ધી બહુ હોય છે. ઘણીવાર બહુ મોટું ટેન્ડર પણ પૂછી નાખે છે, 10 થી 15 બોક્સનું જે આખું ટેન્ડર પૂછી નાખતા હોય છે. ઘણી બધી અમુક વાર ઓકવર્ડ માહિતી પણ હોય છે. તો એમાં સૌથી વધારે આમાં ટેન્ડર નોટિસમાં વિદ્યાર્થીઓને વાર લાગતી હોય છે. અને કેમ કે એમાં ફોર્મેટિંગ કરવાનું હોય, ઘણીવાર ગુજરાતી અને અંગ્રેજીમાં મિક્સ વર્ડ લખવાના હોય, પછી થોડીવાર બોલ્ડ કરવાનું હોય, પછી આંકડાઓ લખવાના હોય. તો આમાં સૌથી વધારે વાર લાગતી છે. તો મેક્સિમમ મારા ખ્યાલથી તમારા ટેન્ડર નોટિસની અંદર તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ 30 માર્કની અંદર, કેમ કે બહુ મહત્ત્વપૂર્ણ છે ટેન્ડર નોટિસ. ઘણાને લાસ્ટ બિન સચિવાલયની હતી, તો એમાં તો ઘણાને લોકોને આ ટેન્ડર પૂરું પણ થયું ન હતું. 2017 વાળું જે કમ્પ્યુટર ટાઈપિંગ હતું બિન સચિવાલયનું, તો એની અંદર તો આ બહુ મહત્ત્વપૂર્ણ છે. તો આમાં તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડશે ટેન્ડરની. આમ છે ઇઝી, પરંતુ તમારે પ્રેક્ટિસની જરૂર વધારે પડશે ટેન્ડરની અંદર, કેમ કે પૂરું કરવું એટલે. ત્યારબાદ આવશે 10 માર્કનું પાવર પોઈન્ટ. તો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન હશે એ સાવ ઇઝી હશે, એમાં સિમ્પલ હશે. 2 થી 3 તમને સ્લાઇડ બનાવવાનું કહેશે, એની અંદર અલગ અલગ લેઆઉટની અંદર સાવ ઇઝી હશે. તમે કરશો એટલે તમને ખ્યાલ આવી જશે પાવર પોઈન્ટની અંદર. માની લો કે પહેલી સ્લાઇડ છે, એમાં એવું પૂછે કે ટાઇટલ એન્ડ કન્ટેન્ટ ટાઇટલવાળી સ્લાઇડ લો, એમાં ઉપર ટાઇટલની અંદર તમે ભાવનગર જિલ્લો લખો, અથવા તો કાંઈ પણ લખે, એમ કે સરદાર પટેલ વિશે પહેલી સ્લાઇડમાં લખો. પછી એને બોલ્ડ કરો, પછી એના ફોન્ટ જે છે 44 રાખો, અથવા તો પછી એના જે ટેક્સ્ટ કલર જે છે એ રેડ રાખો. આવું લખેલું આવું કહે. પછી બીજી સ્લાઇડ હોય તો એમાં એમ કે ટાઇટલ એન્ડ કન્ટેન્ટ છે, તો એમાં ટાઇટલમાં તમને કંઈક લખવાનું કહે. પછી નીચે કંઈક એ સરદાર પટેલ વિશે કંઈક ફકરો લખવાનું કહે. પછી એમાં પણ બધું કીધું હોય કે આટલા ફોન્ટ રાખો, આટલા
આટલું એની સ્પેસિંગ રાખો, પછી આટલા એનું બેકગ્રાઉન્ડ જે છે તો આવું રેડ રાખો, શેપ કલર આ રાખો, અથવા તો ઘણીવાર ઇફેક્ટ આપવાનું કહે, અથવા તો ટ્રાન્ઝિશન ઇફેક્ટ આપવાનું કહે, ટ્રાન્ઝિશન આપવાનું કહે. તો એવું હોય. થર્ડ ક્લાયન્ટ હોય એમાં કોઈ કમ્પેરિઝનવાળી સ્લાઇડ પણ પૂછી નાખે કે ઉપર બે કમ્પેરિઝનવાળું હોય, સરદાર પટેલનું હોય, સરદાર પટેલ ને જવાહરલાલ નહેરુ, અથવા તો કોઈ બે વ્યક્તિ વચ્ચેનું અહીંયા કમ્પેરિઝનવાળું હોય તો એ એક અહીંયા તમે કમ્પેરિઝન કરી શકો છો. એ રીતે ટેક્સ્ટ બોક્સવાળું પણ બ્લેન્ક સ્લાઇડ લઈને ટેક્સ્ટ બોક્સ લઈને પણ કોઈ સ્લાઇડ તમને બનાવવાનું કહે. તો આવું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં એટલે બહુ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં ઇઝી હોય છે, પરંતુ નાની નાની મિસ્ટેક થવાની ભૂલ રહેતી હોય છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. પછી 10 માર્કનું આવે છે એક્સેલ. એક્સેલમાં એવું છે કે એક્સેલ આખું ફોર્મ્યુલા બેઝ છે. તો એક્સેલ તમે ધારો તો એક્સેલની અંદર 10માંથી 10 રોકડા તમે માર્ક લઈ શકો છો. ફોર્મ્યુલા જ હોય છે, સિમ્પલ હોય છે. એની અંદર અલગ અલગ તમને સેલરી સ્લીટ બનાવવાનું કોઈ કહેતા હોય છે. એમાં બેઝિક સેલરી આપેલી હોય, TAD આપેલું હોય, પછી તમારે એમાં TND અથવા તો કોઈ ઇન્સેન્ટિવ શોધવાનું હોય, પછી એના ટેક્સ ફાઇન કરવાનો હોય, કોન્વેન્શન હોય, પછી કોઈ લોન બાદ કરવાની હોય, પછી ટોટલ સેલેરી હોય, પછી કદાચ નીચે કોઈ એક બે ક્વેશ્ચન પણ પૂછી નાખે, આજની તારીખ લખો, કોઈ વર્ડને રિપ્લેસ કરો, એ તમારે જે આ B5 સેલ જે છે એને આ સ્લેડમાં આ નાખો. તો આવું એક્સેલની અંદર આવું પૂછી શકે છે. તો એની અંદર એ પણ ઇઝી છે, એ તમે કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. પછી 10 માર્કનું જે છે એ વર્ડ ફોર્મેટિંગ છે. વર્ડ ફોર્મેટિંગમાં 10 માર્કની અંદર કોઈ આખો વર્ડની અંદર આખો ફકરો લખેલો હોય તો એમાં એમ કે આખો ફકરો લખેલો એમાં એક વર્ડ એવો હોય કે ગાંધીનગર નામનો વર્ડ લખેલો હોય, એમાં આખો ફકરો લખેલો હોય એમાં. તો એમ કે આ ગાંધીનગર નામનો શબ્દ છે એને તમે બોલ્ડ કરો, નીચે ઇટાલિક કરો, એને ટેક્સ્ટ કલર જે છે એ રેડ કરો. તો આવું કે પછી અમુક એવું કે રાજકોટ કોઈ નામનો ગમે કોઈ વર્ડ હોય, તો કોઈ XYZ એમાં વર્ડ હોય તો એ વર્ડની જગ્યાએ તમે આ બીજો વર્ડ લખો. માની કે ગાંધીનગર નામનો શબ્દ લખેલો, ગાંધીનગરની જગ્યાએ તમે ગાંધીધામ નામનો વર્ડ લખો. તો એને રિપ્લેસ કરવાનું કહેવાય. કે પછી કોઈ સ્પેલિંગ આખો ફકરો આપેલા હોય એમાં 2 કે 5 કે ગમે એટલા 4 કે 5 જેટલા સ્પેલિંગ હોય ખોટા આપેલા હોય, તો તમારી ફકરો વાંચીને તમારે ચેક કરવાનું કે કયો સ્પેલિંગ ખોટો છે એ પહેલાં શોધવાનો, પછી સ્પેલિંગ છે એને કરેક્ટ કરવાનો. તો આવું હોય. કમેન્ટ દાખલ કરવાની કે કમેન્ટ રિમૂવ કરવાનું કે. તો આવું બધું વર્ડ ફોર્મેટિંગમાં હોય. બોલ્ડ, ઇટાલિક, શેપ કલર, ટેક્સ્ટ, લાઇન સ્પેસિંગ, આવું બધું વર્ડ ફોર્મેટિંગમાં હોય છે. બીજું કંઈ બહુ ખાસ હોતું નથી. તો આ થશે તમારું, આવી રીતે હોય છે તમારું CPT. મેક્સિમમ તમારે આની અંદર મારા ખ્યાલથી તમારે ટેન્ડરની અંદર પ્રેક્ટિસ કરવી જોઈએ. ટેન્ડરની અંદર અને ગુજરાતી અંગ્રેજી એની અંદર તમારે ટાઈપિંગની સ્પીડની પ્રેક્ટિસ કરવી જોઈએ. કેમ કે તમારામાં ટાઈપિંગની સ્પીડ જરૂરી રહેશે. એનું કારણ છે કે 20 માર્કનું ગુજરાતી ટાઈપિંગ છે અને 20 માર્કનું અંગ્રેજી ટાઈપિંગ છે, અને સામે 30 માર્કની ટેન્ડર નોટિસ છે. એટલે ટોટલ 70 માર્ક આ ટાઈપિંગના થઈ જાય છે, અને બાકી 30 માર્કમાં એક્સેલ, વર્ડ ને પાવર પોઈન્ટ છે. એમાં તમારે વાર નહીં લાગે, સૌથી વધારે વાર આમાં લાગે. તો તમારે એમાં ટાઈપિંગની સ્પીડ લાવવી પડશે, અને સાથે અક્યુરેસી પણ તમારે લાવવી પડશે. ખાલી ટાઈપિંગની સ્પીડથી નહીં ચાલે, સાથે અક્યુરેસી પણ તમારે લાવવાની થશે. તો એટલે તમારે આ ગુજરાતી ટાઈપિંગ, અંગ્રેજી ટાઈપિંગને ટેન્ડરમાં મેક્સિમમ તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ. બાકી આ પાવર પોઈન્ટ છે, એક્સેલ છે, એ તો તમે થોડો ટાઈમ કરશો તો પણ તમારે ઇઝીલી થઈ જશે. મેન મહત્ત્વ છે આ ટેન્ડર, અંગ્રેજી ટાઈપિંગ ને ગુજરાતી. તો આની અંદર તમે કોઈ બુક મગાવીને પણ તમે જાતે ઘરે પ્રેક્ટિસ કરી શકો છો. તમને એમ થાય છે કે સાવ નવા છો, તમને કાંઈ ખબર જ નથી પડતી, કમ્પ્યુટર આપણે કોઈથી ટચ જ નથી કર્યું, તો તમે કોઈ પણ જગ્યાએ ક્લાસ પણ તમે કરી શકો છો. ગાંધીનગર છે, અમદાવાદ છે, રાજકોટ છે, કે તમારા નજીકના કોઈ પણ સિટીની અંદર તમે કમ્પ્યુટરના આના CPTના ટાઈપિંગના ક્લાસ પણ તમે કરી શકો છો. બુકમાંથી પણ કરી શકો છો. અને આજકાલ તો ટેલિગ્રામમાં ઘણી બધી PDF વગેરે તમને મટીરિયલ પણ મળી જાય છે, ટાઈપિંગનું આખા પેપર મળી જાય છે. તો એ પણ તમે જાતે કરી શકો છો. તો આવી રીતે હોય છે કમ્પ્યુટર ટાઈપિંગનું. એવું લાગશે તો આપણે પણ આના અલગ એવા ટાઈપિંગના વિડીયો બનાવીશું. ઓકે, થેન્ક યુ.